હેલો ફ્રેન્ડ, મારું નામ મંસૂરી પરવીન છે અને આપનું મંસૂરીસ કિચનમાં સ્વાગત છે. આપણે આજે મસાલાવાળા ઢોસા જોઈશું. તેના માટે છે આપણે 200 ગ્રામ છે ને ચોખા લીધા છે. તેને ધોઈ લીધા છે, 4 કલાક પહેલા પલાળ્યા આપણે. પછી આ છે ને તો અડદની દાળ છે, તેને 50 ગ્રામ લીધી છે. તેને આપણે ધોઈ લીધી છે. હવે તેને આપણે મિક્સરમાં ક્રશ કરવા જઈ રહ્યા છીએ. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તેમાં આપણે થોડું પાણી નાખીશું. ઢોસાનું ખીરું તૈયાર થઈ ગયું છે. 1 કપ દાળ છે, તેને આપણે બાફી લીધી છે. તેના અંદર કોથમીર નાખી છે આપણે. હવે તેનો આપણે વઘાર કરીશું દાળનો. 2 ચમચી જેટલું તેલ મૂક્યું છે આપણે તેમાં. હવે તેમાં આપણે રાઈ નાખીશું. 1 ચમચી જેટલી રાઈ છે નાની. મીઠો લીમડો છે, લાલ મરચા છે, લસણ છે અને સિંગ છે. હવે તેને આપણે સાતળવાનું છે. હવે તેમાં આપણે પાણી નાખીશું. અડધો ગ્લાસ પાણી નાખીશું, નાનો અડધો ગ્લાસ છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું છે એ નાખીશું. પછી મીઠું નાખીશું 1 ચમચી જેટલું છે, પણ આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. ધાણા જીરાનો પાવડર છે 1 ચમચી અને અડધું લીંબુ નાખીશું. આપણે અડધા લીંબુનો રસ નાખીશું. તેમાં આપણે બાફેલી દાળ નાખી દઈશું. જે બાફીને આપણે ક્રશ કરી લીધી છે એ દાળને આપણે થવા દઈશું. 1 ચમચી જેટલી હલ્દી હતી. હવે આપણે ઢોસાનો મસાલો તૈયાર કરીશું. હવે આપણે કઢાઈ મૂકી દીધી છે. તેના અંદર આપણે 2 ચમચી જેટલું તેલ નાખીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ નાખી દઈશું. હવે મીઠો લીમડો નાખીશું. હવે લીલા મરચાં છે જે આપણે 5 લીધા છે. હવે તેમાં આપણે બટાકા નાખીશું. 500 ગ્રામ બટાકા છે. તેમાં આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. હલ્દી નાખીશું 1 ચમચી અને અડધું લીંબુ નાખીશું. હવે તેમાં આપણે કોથમીર નાખીશું જે ક્રશ કરી લીધી છે આપણે. હવે ઢોસાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ દહીં છે ઢોસાના સાથે ખાવા માટેનું, અને આ મસાલો તૈયાર થઈ ગયો છે. આ ખીરું તૈયાર છે અને આના અંદર દાળ તૈયાર થઈ ગઈ છે આપણી. હવે તવો મૂકી દીધો છે આપણે. હવે તેના અંદર આપણે તેલ નાખીશું. 2 ચમચી જેટલું તેલ નાખીશું આપણે તેમાં. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં ખીરું નાખીશું. તેમાં આપણે મસાલો નાખીશું.